તે માતાજી આપણે શરૂ કરી શકીએ છીએ। जी प्रभु जी। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्यदेवम् श्री राधा कृष्ण पादान सहगणललिता श्री विशाखान् विराज। नमो विष्णुपदाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद की जय। श्रीवने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सभी भक्तों ने। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। श्रील प्रभुपाद की जय। गुरु महाराज की जय। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 14મો અધ્યાય જેનું નામ છે ગુણત્રય વિભાગ યોગ। આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભૌતિક પ્રકૃતિમાં કેવી રીતે ત્રણ ગુણો વ્યાપક છે। એ ત્રણ ગુણોમાં આપણે આવીને કેવી રીતે ભૌતિક દુનિયામાં જન્મ લઈને કેવી રીતે આપણે એનાથી બંધાઈ જઈએ છીએ અને એના પ્રભાવ હેઠળ એના નિયંત્રણ હેઠળ આપણે કેવા કઠપુતલીની જેમ આપણને નચાવ્યા કરે છે અને આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ। આપણી મનોદશા કેવી રીતે ચેન્જ થાય છે, આપણી મનસ્થિતિ કેવી હોય છે, વિચારવાની પ્રક્રિયા કેવી હોય છે અલગ અલગ ગુણોમાં, અને એની સાથે સાથે આપણે કેવા કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે। અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ કહેશે કે આ ત્રણ ગુણોમાં આપણે કેવા અવસ્થામાં આપણે જ્યારે મૃત્યુ પામીએ ત્યારે જે પ્રમાણે આપણા ગુણો હોય એ પ્રમાણે આપણો કેવો જન્મ આપણને આગલો જન્મ મળે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને જણાવે છે। અને સૌથી અગત્યનું અને સૌથી વધારે મહત્વનું એ છે કે ભાઈ આપણે આ ત્રણ ગુણોમાંથી બહાર કેવી રીતે નીકળવું। તો જ્યારે અર્જુન પછી આ અધ્યાયમાં પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ ત્રિગુણી માયામાંથી બહાર નીકળવાનો ઉપાય શું, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે। અને સાથે સાથે અર્જુન એ બી પૂછે છે કે જે મનુષ્ય ત્રિગુણી માયામાંથી બહાર નીકળેલો હોય અથવા તો ગુણાથી તેને કહીએ એટલે ત્રણેય ગુણોને પાર કરી લીધા હોય, ઓળંગી લીધા હોય, તો એનું વર્તન કેવું હોય, એનું ચાલચલન કેવું હોય, એને બોલવાની પ્રક્રિયા કેવી હોય, એના ગુણો કેવા હોય, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 થી 4 શ્લોકમાં આપણને બહુ સરસ રીતે એવા ગુણાતીત વ્યક્તિના, આપણે ગુણાતીત ભક્તને આપણે કહી શકીએ એવી રીતે, કારણ કે જે પ્રમાણે સતગુણોમાં થઈ ગયો હોય અથવા તો સતોગુણોને બી
પાર કરી ગયો હોય તો ડેફિનેટલી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત હોઈએ છીએ આપણે. તો એના પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ મજાના ગુણો વર્ણવે છે કે જે વ્યક્તિ ગુણાતીત હોય, જેને આ ત્રણેય ગુણોને પાર કરી લીધા હોય, ઓળંગી લીધા હોય. અને આ અધ્યાય આપણા માટે બહુ મહત્વનો અધ્યાય છે, કારણ કે આપણે બધા ત્રિગુણી માયાના હેઠળ જ છીએ. આપણે એના નિયંત્રણ હેઠળ છીએ, આપણે એના પ્રભાવ હેઠળ છીએ, અને કન્ટિન્યુઅસલી જે પ્રમાણે અહીંયા પિક્ચર સજેસ્ટ કરે છે, આપણે એના કઠપુતલીની જેમ આપણે એમાં પ્રમાણે નાયચા કરીએ છીએ આપણે. તો આ અધ્યાય સમજીને આપણે બહુ સરસ પ્રજાનું જ્ઞાન મેળવશું કે કેવી રીતે આપણે ગુણાતીત થઈ શકીએ અને કેવી રીતે આપણા ગુણો આપણે પ્રમાણે આપણે ચેન્જ કરી શકીએ. તો હવે આપણે શરૂ કરીએ. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, ભગવાને કહ્યું, હવે હું તને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એમ કેમ કહે છે કે બધા જ્ઞાનમાં શ્રેષ્ઠ જે છે એ જ્ઞાન હું તને પુનઃ કહીશ. એટલે કે અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને બધું જ્ઞાન આપ્યું, એમાં જ્ઞાનનો સમાવેશ છે આપણે. પણ ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને સરસ રીતે આખું ડિટેલમાં બધું સમજાવે છે. કારણ કે બાકી આગલા અધ્યાયમાં જે પ્રમાણે ભગવાને કીધું, આપણને જ્ઞાન કીધું, ખાલી ટચ એન્ડ ગો કર્યું હતું. એટલે કદાચ હોઈ શકે ડિટેલમાં આપણને ન સમજવામાં આવે. તો કોણ મને કહેશે કે કયા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રિગુણી માયાનું અલગ અલગ આપણે એક હિન્ટ આપી દઉં આપણે કે 4 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવેલું છે, અલગ અલગ શ્લોકોમાં, ખાલી ટચ એન્ડ ગો કરેલું છે. કોઈ મને કહેશે કે આ અધ્યાયમાં શ્લોકનું આપણે અત્યારે નથી લેતા? ગીતા સારાંશ. ગીતા સારાંશ, બરોબર. કોણે કીધું? કર્મયોગમાં 2 ચેપ્ટર છે, આપણે ત્રીજું કે પાંચમું? ત્રીજામાં, બરોબર. ઓકે, પછી હજી બીજા 2 ચેપ્ટર? આમાં એક વર્ડ છે આપણે જ્ઞાન, સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ, એટલે કે જ્ઞાન વર્ડ આપણે ક્યાં અધ્યાયમાં આવ્યો હતો? જ્ઞાન વિજ્ઞાન યુગ. જ્ઞાન વિજ્ઞાન યુગ, બરોબર માતાજી. 7મો અધ્યાય. 7મો અધ્યાય, બરોબર. કોણ નિષ્ઠા માતાજી બોલ્યા? ઓકે, હું જ્ઞાન વિજ્ઞાન યુગ વાળું છું. શું નામ માતાજી આપનું? નિષ્ઠા. ઓકે, અચ્છા, ચલો, સરસ માતાજી, ધન્યવાદ. તો ડેફિનેટલી આ પ્રમાણે જે કીધું કે બીજા અધ્યાયમાં અક્ષય પ્રભુજીએ જે પ્રમાણે જણાવ્યું આપણને, પછી ત્રીજા અધ્યાયમાં મારા ખ્યાલથી ગીતા માતાજીએ કીધું આપણને કે ત્રીજા અધ્યાય એટલે કે કર્મયોગમાં, પછી આપણે ચોથા અધ્યાયમાં જે પ્રમાણે નિષ્ઠા માતાજીએ કીધું, સોરી 7મા અધ્યાયમાં જે પ્રમાણે નિષ્ઠા માતાજીએ કીધું જ્ઞાન વિજ્ઞાન યુગમાં, અને એક અધ્યાય હજી રહી ગયો જે આપણે ચોથો અધ્યાય. ચોથા અધ્યાયમાં બી આપણે 2 શ્લોક છે આપણે, હા, દિવ્ય જ્ઞાન, એટલે કે ચોથા અધ્યાયમાં જ્ઞાન યુગમાં પણ આપણે જાણ્યું. તો બીજા અધ્યાયમાં આપણે 1 શ્લોક હતો, ત્રીજા અધ્યાયમાં કર્મયોગમાં આપણે 4 શ્લોક હતા, ચોથા અધ્યાયમાં 2 શ્લોક હતા, અને 7મા અધ્યાયમાં બી આપણે 2 શ્લોક હતા. આ બધા શ્લોકમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે જે ચીજ વર્ણવવા માંગતા હતા એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયાના ટોપિકને ટચ કરેલી છે અને સંક્ષિપ્તમાં આપણને સમજાવેલી છે. એટલા માટે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાનને હું પુનઃ કહીશ, એટલે કે ફરીથી કહે છે. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ જેમ દરેકે દરેક ચીજ આપણને પુરાવાની સાથે આપણને કીધેલી છે, તો અહીંયા પણ એમ કહે છે કે જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે એવું નથી કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણને કોઈ બેનિફિટ નહીં થાય. આ જ્ઞાન પ્રાપ્ત કરીને જે બધા મોટા મોટા ઋષિ મુનિઓ સંતોએ પણ આવી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પુરાવા તરીકે બી આપણને જણાવે છે. હવે આગળ જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને કહે છે 5મા શ્લોકમાં, ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. એટલે કે હવે આપણે એક દાખલા તરીકે આપણે સમજી લઈએ કે સૌપ્રથમ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે એ પ્રમાણે આપણી સામે આ જે નેચર અથવા એન્વાયરમેન્ટ છે એ આપણે ભૌતિક પ્રકૃતિ છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. એટલે ભૌતિક પ્રકૃતિ આ નેચર એન્વાયરમેન્ટમાં 3 ગુણો ઓલરેડી યુક્ત છે. યુક્ત એટલે કે ઇન્સ્ટોલ્ડ. અવાજ આવે છે ગ્રાઉન્ડ થી, હજી બધાને મ્યુટ કરું છું છતાં હજી આવે છે. એટલે કે 3 ગુણો એમાં ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે. યુક્ત એટલે કે ઇન્સ્ટોલ્ડ છે. અને ક્યાં છે 3 ગુણ? તો કે તે છે સતો, રજો અને તમો ગુણ. હે મહાભાવ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. હવે સૌપ્રથમ પહેલો પાઠ સમજી લઈએ આપણે કે ભાઈ જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે આ 3 ગુણોથી યુક્ત છે, જેમાં સતો ગુણ, રજો ગુણ, તમો ગુણ છે. હવે આ અવ્યક્ત છે, આપણને દેખાતું નથી. તો આને સમજશું આપણે કેવી રીતે?
તો આમના એક દાખલો લઈ લઈએ. જેમ માની લો આપણે એક લેપટોપ ખરીદીએ આપણે અથવા કમ્પ્યુટર ખરીદીએ. હવે માની લો આપણે ઓફિસમાંથી કે ક્યાંકથી આપણે લેપટોપ કે ખરીદીને લઈ આવ્યા અને આપણે ઘરે લીધું. હવે એ લેપટોપ અને કમ્પ્યુટરમાં માની લો કોઈ પ્રોગ્રામ ઇન્સ્ટોલ્ડ ન થયેલા હોય તો આપણને લેપટોપ કઈ કામમાં આવે? હરે કૃષ્ણ. માની લો એમાં વિન્ડોઝ નથી, એટલે કે વિન્ડોઝ કઈ કામમાં ન આવે તમારે એમાં. એટલે કે માની લો આપણે દાખલો લઈએ હવે સોફ્ટવેરનો કે ભાઈ એમાં વિન્ડોઝ જે આપણે બધામાં હોય છે ત્યારે વિન્ડોઝમાં એટલે કે આપણે વર્ડ આપણે ડોક્યુમેન્ટ જોઈ શકીએ, એક્સેલ જોઈ શકીએ, પાવર પોઈન્ટ જોઈ શકીએ, આ બધા અલગ અલગ એના વિન્ડોઝના પાર્ટ છે એવી રીતે. તો એ આપણને જો માની લો વિન્ડોઝ કે એવા કોઈ જાતના કોઈ સોફ્ટવેર એમાં ઇન્સ્ટોલ્ડ ન હોય તો આપણને લેપટોપ અથવા કમ્પ્યુટર કઈ કામમાં ન આવે. હવે એવી જ રીતે બીજો દાખલો આપણા મોબાઈલનો લઈએ. માની લો આપણે નવો મોબાઈલ આપણે માર્કેટમાંથી લઈ આવ્યા, એકદમ લેટેસ્ટ ટેકનોલોજી વાળો મોબાઈલ. હવે એ મોબાઈલમાં કોઈ જાતનું કઈ એ લોકોએ પ્રોગ્રામિંગ અથવા સોફ્ટવેર આપણને ડાઉનલોડ કરીને આપી દીધા નથી. ખાલી આપણને મશીન આપી દીધું અને સાથે જેના બધા વાયર ને આ ને તે ને બધું જે હોય બેટરી ને બધું આપી દીધું, પણ એમાં કોઈ જાતના પ્રોગ્રામ અથવા સોફ્ટવેર ડાઉનલોડ કરેલા નથી. તો એ લેપટોપ સોરી મોબાઈલ બી આપણને કઈ કામમાં આવે? આવે કામમાં એ મોબાઈલ? ના આવે, ડાઉનલોડ ન જ આવે કામમાં આપણને. તો એવી જ રીતે આપણે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, આપણે આ દુનિયામાં આવી જઈએ પછી હવે આપણને જીવવા માટે કઈ જોવે કે નહીં આપણને? એટલે કે ઘણા લોકોનો એવો પ્રશ્ન હશે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી માયામાં નાખી શું કામ ભૌતિક પ્રકૃતિમાં, કે જેનાથી આપણે બંધાઈ જઈએ છીએ, એના પ્રભાવ હેઠળ એના નિયંત્રણ હેઠળ જ આપણે કઠપુતલીની જેમ આપણે બધી રીતે વર્તીએ છીએ. આપણી મનસ્થિતિ, આપણી મનોભાવના, આપણા વિચારો, આપણા કર્મ એ બધું એના પ્રમાણે જ બધું આગળ ડિસાઈડ થાય છે. અને જેમ આપણે ગઈકાલના અધ્યાયમાં બી જાણી ગયા કે મનુષ્યની અંદર આત્માનો વાસ છે એ કંઈ કરતી નથી, પણ ત્રિગુણી માયાના હેઠળમાં આ શરીર જ્યારે એના સંગમાં આવે છે ત્યારે એના મનમાં લાગણી આ તે બધું ઉદ્ભવે છે. એનાથી પછી ઓર એટ્રેક્ટ થાય છે અને પછી અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે અને આ પ્રમાણે અલગ અલગ કાર્ય કરે છે. એટલે કે ત્રિગુણી માયા જે છે આપણા બધા કર્મ કરવાને પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ છે. એ આપણે ગઈકાલના અધ્યાયમાં ક્ષેત્ર વિભાગ યોગમાં સરસ રીતે સમજી ગયા. તો ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે ભાઈ આ ત્રિગુણી માયા નાખી શું કામે ભગવાન? તો આપણે આ રીતે સમજ્યા કે જ્યારે આપણે માની લો કમ્પ્યુટર લેપટોપનો દાખલો લીધો કે આપણે મોબાઈલનો દાખલો લીધો કે જેમાં સોફ્ટવેર કે બધું કઈ ન હોય તો આપણને કોઈ કામમાં ન આવે. તો એવી જ રીતે આ ત્રિગુણી માયામાં જયારે આપણે ભૌતિક દુનિયામાં જન્મ લીધેલો છે અને આ જો ત્રિગુણી માયા ન હોત આપણે કોની સાથે રમત, કોની સાથે આ બધું થાત? આપણે સંગાથ ને બધું આપણે આપણા મનમાં સુખ દુઃખ લાગણી સંભાવના બધું ક્યાંથી ઉદ્ભવે આપણે? તો એ રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે મહાભાવ અર્જુન, જ્યારે શાશ્વત એટલે કે પરમાનન્ટ જીવ એટલે કે આત્મા અવિનાશી છે, પ્રકૃતિના સંસર્ગમાં આવે છે. એટલે કે જ્યારે આપણે આત્મા જ્યારે દેહ ધારણ કરી લઈએ છીએ અને તે દેહ પછી જ્યારે પ્રકૃતિના સંસર્ગમાં આવે છે એટલે કે આ નેચર અને એન્વાયરમેન્ટના સંસર્ગમાં આવે છે ત્યારે તે ઓટોમેટિકલી પછી ગુણોથી બંધાઈ જાય છે આપણે. એટલે કે એ ગુણોથી આપણે એ પ્રમાણે એના પ્રભાવ અને એના નિયંત્રણ હેઠળ આવી જાય છે. હવે આના સંદર્ભમાં એક હજી દાખલો આપું આપને. માની લો એક બાળક હોય, આપણે હોસ્પિટલમાં હજી એનો જન્મ જ થયો હોય અને પછી માની લો સરસ રીતે થઈ ગયું હોય, પછી આપણે એ ઘરે આવે અને ઘરે આવે ત્યારે પછી બાળકને હજી શું છે કે ભાઈ જેવું ઘરે આવે ત્યારે હજી જોવે કે ભાઈ કેવી રીતે બધું મોબાઈલ. ઓકે, બાળક હજી ઘરે આવ્યું હોય ત્યારે શું છે એના બધા સગાવાલા ને આ ને તેને બધા એને જોવા આવે કે ભાઈ બાળકનું મોઢું જોવા ગયા અને એવી રીતે બધા શું કે ભાઈ હું તારા જેવો લાગુ છું, આ બાળક આના જેવો લાગે છે, આનું નાક નકશો આના જેવો છે, આ આના જેવો છે. એવી રીતે કંઈક ને કંઈક બધા પોતપોતાનો મંતવ્ય આપે ને બધું આપે અને ઘણા પ્રમાણે બધા કે આ મોટો થઈને આવો થશે, આવી રીતે થશે, તેવી રીતે થશે. એટલે કે શું છે બાળકને તો હજી કાંઈ નથી ખબર, એને કોઈની સાથે કે એના સંબંધી નથી ખબર કે કોણ શું છે કે કાંઈ. એ તો બિચારું બોલું બી ન શકતો હોય, કાંઈ ન કરી શકતું હોય, પણ એ શું ઓટોમેટિકલી આ બધા સંબંધોથી ત્યારે બંધાઈ જાય. તો જેવી રીતે આપણે જન્મ લઈએ છીએ એવી રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આપણે જેવા પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ આ ત્રણ ગુણોથી આપણે બંધાઈ જઈએ છીએ. જેવી રીતે બાળક આવ્યો અને એ રીતે એના મામા કાકા ફુવા ફઈ માવા બધા દાદા દાદી નાના નાના બધું આપણે એના સંબંધોથી ઓટોમેટિકલી બંધાઈ ગયો. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી જોઈએ છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ નિષ્પાપ
સત્વ ગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણોમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્રણેય ગુણોમાં જે એકદમ સૌથી સારો ગુણ જે છે, એટલે કે જે બેસ્ટ ગુણ છે, આપણે એકદમ સુપ્રીમ ગુણ છે, એનું પેલા વર્ણવે છે કે એ આપણે ઉચ્ચતર આપણે ગુણ છે અને અધિક શુદ્ધ હોવાથી, એટલે કે પ્રમાણે પ્રકાશ એટલે કે આપણને જ્ઞાન આપનારો હોય છે અને આપણને બધા પાપોથી મુક્ત કરે છે. શું કામે? જયારે આપણને જ્ઞાન આ બધું થઈ જાય છે કે બે આ ત્રિગુણની માયા જે છે, ભૌતિક દુનિયાના બધા મોહ માયા આકર્ષણો છે એ બધામાં આપણે પડવું ન જોઈએ અને એવી રીતે કર્મોમાં પ્રવૃત્ત ન થવું જોઈએ. તો ડેફિનેટલી આપણે ખોટા કર્મને બધા કરીએ નહીં અને વધારે ને વધારે આધ્યાત્મિક કર્મ કરીએ. તો એ રીતે આપણા પાપ કર્મોમાંથી પણ આપણને મુક્તિ મળે, જે પ્રમાણે આપણે ભગવાનની ભક્તિ અને શરણાગતિ કરતા હોઈએ, શરણાગતિ લીધેલી હોય તો. એટલે કે જે મનુષ્ય આ ગુણોમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. બદ્ધ તો થાય જ છે. એટલે કે એવું નથી કે સતો ગુણમાં જીવતો માણસ બી છૂટી જાય છે. એ પણ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ તો છે જ, પણ એ શું સારી ચીજના પ્રભાવ હેઠળ છે. એટલે કે સુખ અને જ્ઞાનના સ્વભાવથી બદ્ધ થઈ જાય છે. એટલે કે હંમેશા એને સુખ મળે છે, શાંતિ મળે છે, કારણ કે બધી ચીજને સમજે છે એ રીતે. કારણ કે શું કામે સમજે છે? તો કારણ એવું એની પાસે એવું જ્ઞાન હોય છે એ રીતે. એટલા માટે એનાથી એ બદ્ધ થઈ જાય છે, સુખ અને શાંતિથી બદ્ધ થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, મારો જ મોટા દાદો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણે જે ગુણોમાં કેવી રીતે બંધાય છે એની આખી પ્રક્રિયા આપણને સમજાવે છે. સૌ પ્રથમ તો શું છે, આપણા માઇન્ડમાં સારા વિચારો અને ખરાબ વિચારો બંને આવે. હવે જેવી રીતે આપણા મનમાં વિચારો આવે ત્યારે જે સતો ગુણમાં જીવતો હોય એ શું માણસ સારા વિચારોને આગળ વધારે અને જે ખરાબ વિચારો હોય એને ત્યાં ને ત્યાં જ રોકી દે, એક જાતનું ત્યાં બેરિયર બાંધી દે અને ત્યારે એને આગળ વધવા ન દે. હવે એ જયારે સારા વિચારોને આગળ વધારે એટલે કે એમાં લાગણી જોડાય અને લાગણી જોડાયા પછી એને ઓર ઈચ્છા થાય કે હવે હું એને પ્રાપ્ત કરું, એટલે કે પછી એવા સારા કર્મોમાં એ પ્રવૃત્ત થાય અને સારા કાર્યો કરે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે, કારણ કે સુકામ એ પાપથી મુક્ત થઈ શકે છે એટલા માટે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આ સ્લાઇડ આપણને બધી ઓલા ગુણો પછી આવશે અને બધામાં કેવી રીતે માણસની મન પ્રક્રિયા હોય છે, એટલે વિચારવાની કેવી હોય છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે અલગ અલગ ગુણો પ્રમાણે. પછી હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને રજોગુણ વિશે કહે છે. હે કુંતી પુત્ર, રજોગુણથી ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. એટલે જે રજોગુણમાં જીવતો હોય છે એના મનમાં શું હોય? આને મળી લઉં, ઓલાને મળી લઉં, આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, ઓલા કરતા હું વધારે પાવરફુલ થઈ જાઉં, આ જગ્યાએ વયો જાઉં, ઓલી જગ્યાએ વયો જાઉં, આમ કરી લઉં, તેમ કરી લઉં. આવી શું આકાંક્ષા અને અમર્યાદિત ઈચ્છા હોય છે. એટલે કે શું? અસીમ આકાંક્ષા, એટલે કે કોઈ લિમિટ થતી નથી, કારણ કે એક ઈચ્છા જે પૂરી કરે ત્યાં પાછી બીજી ઈચ્છા લાગે. અને અમર્યાદિત ઈચ્છા એટલે કે એનો પણ કોઈ એન્ડ હોતો નથી. અને એવી રીતે એની તરસ જે છે, તૃષ્ણા જે છે, ઓર ને ઓર વધતી જાય છે. જેમ જેમ એની તરસ આપણે સંતોષાતી જાય છે એવી રીતે એ શાંત અને તૃપ્ત નથી થતો, પરંતુ એની તરસ જે છે ઓર પાછી વધે છે અને બીજી રીતે વધે છે. એટલે કે આવી રીતે શું છે, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. એટલે કે આમાં શું છે, કંઈક ને કંઈક ફળ મેળવવાની હોઈ શકે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે હોઈ શકે પોતાના શરીર સુખ માટે હોય, કે હોઈ શકે એના પોતાના ફેમિલી મેમ્બર્સ માટે હોય, કે એવી રીતે જે પ્રમાણે બધાના સમાજમાં અને બધામાં જે પ્રમાણે સર્કલમાં જીવતો હોય એ પ્રમાણે નવી નવી ઈચ્છા એ કેળવતો જ રહેતો હોય છે અને એનાથી એ બંધાઈ જાય છે. પેલામાં શું છે? સતોગુણથી બંધાય છે. આમાં શું છે? સકામ કર્મ એટલે કે ફળની દ્વારા ઈચ્છાથી બંધાઈ જાય છે. હવે આમાં પણ શું થાય છે? સારા વિચારો અને ખરાબ વિચારો આગળ આવે છે બંને. અને એમાં શું છે, પેલા એ સારા વિચારોને જ આગળ વધારે છે. પણ હવે આપણે જોઈએ છીએ કે આ કલયુગમાં સારા વિચારોથી ખાલી કામ નથી ચાલતું. એટલે ક્યારેક ક્યારેક પછી શું છે, એમાં થોડા ઘણા આપણે ખરાબ વિચારો બી એડ કરી દેવા પડે છે. એટલે કે એવી રીતે પણ એમાં એ કાર્યમાં પ્રવૃત્ત થાય છે. આપણે કે જે કહીએ ને, આપણે થોડું ઘણું બધું મિશ્રિત ટાઈપનું બધું થાય છે. એના સારા કર્મ બી થતા હોય છે, પણ સાથે સાથે એના પાપ કર્મ બીમાં થોડા ઘણા એમાં એડ થતા જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ તમો ગુણ વિશે આપશે જ્ઞાન આપણને કહે છે. હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો, અજ્ઞાન એટલે કે શું?
કોઈ જાતનું આધ્યાત્મિક જ્ઞાન ન હોય, દિવ્ય જ્ઞાન ન હોય, આત્મજ્ઞાન ન હોય, કેવી રીતે શું કર્મ કરવા જોઈએ, કેવી રીતે કરવા જોઈએ, કોઈ ચીજનું કઈ જ્ઞાન ન હોય, જે બધું થતું હોય એની પાછળનું કારણ કોણ છે સમજતો ન હોય, પોતે પોતાને જ કરતા માનતો હોય, આ બધું ટાઈપનું અજ્ઞાન છે. આપણે તમો ગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલપણ, પ્રમાદ એટલે કે પ્રોક્રાસ્ટિનેશન, આળસ તથા નિદ્રા હોય છે, જે બધા જીવને બાંધે છે. એટલે આવા અજ્ઞાનના કારણે આળસ, નિંદ્રા અને એ પ્રમાણે શું છે પ્રમાદ એટલે કે શું ભાઈ હંમેશા કામને પાછળ ઠેલતું રહેવું. હંમેશા જેમ કે કોઈ કામ હાથમાં આવ્યું હોય તો એને તરત ને તરત કરવાની ઈચ્છા નહીં, હજી તો વાર છે ને, લાસ્ટ ડેટ આવશે ત્યારે જોશું ને, હજી તો ઘણો ટાઈમ છે ને, એટલે આજનું કામ કાલે, કાલનું કામ પરમ દિવસે, એવી રીતે એ લોકોની પ્રક્રિયા એમ ન હોય કે ભાઈ કલ કરે સો આજ, આજ કરે સો અભી, પણ એ લોકો ઉલટું વિચારતા હોય, આજ કરે સો કલ, કલ કરે સો પરસું, જીના હે બરસો બાકી હે બરસો. એટલે કે આવી ટાઈપથી લોકો જીવતા હોય. શું કામે? તો કે ભાઈ હંમેશા આળસ ને નિંદ્રામાં ને એમાં જીવતા હોય. શું કામે હોય? તો કે એના અજ્ઞાનના કારણે હોય. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ લોકો કેવી જિંદગી જીવતા હોય છે એ આપણને બતાવે છે, અને કેવી રીતે એ બંધાઈ જાય છે એ પણ અહીંયા આપણને સમજાવે છે. હવે આમાં પણ શું થાય છે, સારા વિચારો અને ખરાબ વિચારો તો આવે જ છે, પણ અજ્ઞાનના કારણે સારા વિચારો તો પાછળ જ વયા જાય છે, આગળ વધતા જ નથી, અને ખરાબ વિચારો જે છે એ આસ્તે આસ્તે આગળ વધે છે, અને એવી રીતે પછી એ કાર્યમાં પ્રવૃત્ત થાય છે આપણે. એટલે કે નેગેટિવ કર્મમાં વિકર્મ વધારે કરતા હોય છે જે લોકો તમોગુણમાં જીવતા હોય છે એ રીતે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા ગુણમાં આપણને સમરાઇઝ કરે છે, 3 ગુણમાં જે આપણને કીધું કેવી રીતે બંધાય છે. તો હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને પ્રમાદથી બાંધે છે. એટલે કે આ 3 ગુણોનું ભગવાન શ્રી કૃષ્ણ પહેલા સ્વભાવ, વિચારવાની ક્રિયા, કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે બધું વર્ણવ્યું, સાથે સાથે આપણને કેવી રીતે બંધાય છે એ પણ વર્ણવ્યું. અને આ શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ 3 ને સમરાઇઝ કરીને કહે છે કે આપણે કેવી રીતે બંધાઈ જઈએ છીએ. જે સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું, ભૌતિક દુનિયામાં આપણે જન્મ લીધા પછી એના સંસર્ગમાં આવીને એનાથી આપણે 3 ગુણોથી બંધાઈ જઈએ છીએ. તો એ 3 ગુણોથી કેવી રીતે બંધાઈ જઈએ છીએ એ ભગવાન અહીંયા સમરાઇઝ કરીને આપણને ફરીથી સમજાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આ જે 3 ગુણ છે એ શું આપણામાં એક માત્રામાં હોય છે? એટલે કે શું બધા 33% હોય છે, 33.33, 33.33 એવી રીતે? તો કે ના. અથવા તો માની લ્યો સરખા માત્રામાં નથી હોતા, તો એનો માત્રા વધારે ઘટાડે કેવી રીતે? તો એનો પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા ઉપાય બતાવે છે અને સમજાવે છે કે કેવી રીતે આપણે આ 3 ગુણોના પ્રભાવ અને નિયંત્રણ હેઠળ અલગ અલગ ટાઈમમાં એકબીજા તરફ ખેંચાતા રહેતા હોઈએ છીએ. તો એ રીતે આપણે સમજી લઈએ. 10મા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, એટલે કે માની લો આ બાજુ આપણે સત્વગુણ લઈએ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને આ બાજુ આપણે રજોગુણ અને તમોગુણ લઈએ. એટલે કે આ જે સત્વગુણ છે એ આ રજોગુણ અને તમોગુણને પરાસ્ત કરી દે, એટલે કે દબાવી દે. તો કોઈ વખત રજોગુણ, એટલે હવે અહીંયા રજોગુણ રહ્યા અને અહીંયા રહ્યા સત્વગુણ અને તમોગુણ, એટલે અત્યારે રજોગુણ એને પરાસ્ત કરે છે એવી રીતે. અને પછી કોઈ વેળાએ તમોગુણ, એટલે આ બાજુ તમોગુણ આવ્યા અને આ બાજુ સત્વગુણ રજોગુણ, હવે એને તમોગુણ પરાસ્ત કરે છે એવી રીતે. એટલે કે આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલતી રહે છે. એટલે કે હવે આ ચીજને આપણે સમજ્યા કેવી રીતે કે ભાઈ 3 પહેલા તો એક માત્રામાં આપણામાં હોતા નથી. એટલે કે આપણામાં ક્યારેક સત્વગુણ વધારે હોય, ક્યારેક રજોગુણ વધારે હોય, ક્યારેક તમોગુણ વધારે હોય. આપણે જેમ કે નાનકડો દાખલામાં એક્ઝામ્પલ લઈએ, આપણે ઘણીવાર નથી કહેતા કે આ છોકરો નાનપણમાં તો બહુ નટખટ હતો, બહુ તોફાન હતું, કોઈનો વાત માનતો નહોતો અને બહુ સ્કૂલેથી તોફાન કરીને બધું આવતો. એટલે કે હોઈ શકે ત્યારે એ થોડો ઘણો તમોગુણમાં જીવતો હોય. પછી જેમ જેમ મોટો થાય પછી આપણે કહે ને કેટલો ડાયો થઈ ગયો છે, બધાનું હવે માને છે એકદમ, અને કેવું સરસ રીતે શાંત રીતે બિહેવ કરે છે આપણે, ત્યારે આપણે કહીએ ને કે હા બરાબર છે. એટલે કે હવે એ પ્રમાણે એના ગુણો ચેન્જ થાય છે. એટલે કે એવી જ રીતે આ તો એક નાનકડો એક્ઝામ્પલ હતો. હવે જયારે આપણે મોટા થઈ ગયા છે ત્યારે આપણામાં બી છે ને એ જ પ્રમાણે સમય પ્રમાણે બધા ગુણોનો પ્રભાવ, ગુણોનો નિયંત્રણ અને ગુણોનો માત્રા જે છે એ ચેન્જ થતો રહેતો હોય છે. માની લો અત્યારે એવો સમય આવ્યો હોય કે આપણે અત્યારે વધારે સત્વગુણમાં જીવતા હોઈએ અને હવે આપણને રજોગુણ, એટલે કે ભાઈ આ બધી જે ઈચ્છાઓ હોય, આમ કરી લેવું, એમ કરી લેવું, થોડો ઘણો સંતોષ બી પ્રાપ્ત થઈ ગયો અને થોડી ઘણી હવે એમ લાગે બહુ ઇનફ, હવે આનાથી વધારે હવે કઈ આપણે ભગવાનની ભક્તિ કરીએ ને આપણો આગલો જન્મ સુધારીએ, તો આ રીતે આપણે સત્વગુણમાં જીવીએ. પણ એ પહેલા તો હોતું નથી.
જ્યારે આપણે યુવાન હોઈએ ત્યારે આપણે શું છે પૈસા કમાવાની ઈચ્છા, આ વ્યક્તિને મેળવી લઉં, આમ કરી લઉં, એમ કરી લઉં, ત્યારે આપણો વધારે રજોગુણમાં હોય છે આપણે. અને પછી ક્યારેક નાનપણમાં ને બધામાં આપણો થોડો ઘણો તમોગુણ બી એવી રીતે હોય છે. તો આ રીતે આપણે સમજ્યા કે કેવી રીતે આપણે સતોગુણને આપણે પાવરફુલ કરી શકીએ અથવા સતોગુણનો માત્રા આપણામાં વધારી શકીએ, જ્યારે રજોગુણ અને તમોગુણને આપણે પરાસ્ત કરીએ ત્યારે એવી જ રીતે બીજા બધા બી ગુણો આપણામાં વધઘટ થઈ શકે છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એટલે કે એક જાતને આપણે કહીએ ને કે ટગ ઓફ વાર. આપણે જેમ ઓલું ઘણી વાર આપણે પિકનિક કે કંઈક ફરવા ગયા હોય તો બધા નથી રમતા એ બે ટાઈપથી દોરડું ખેંચતા હોય, એમને કોણ જીતે કોણ રીતે. તો અહીંયા તો 3 ટાઈપના દોરડા જે છે આપણા મનને અને આપણા શરીરને હંમેશા એકબીજા તરફ પોતાની તરફ ખેંચી જ રાખે છે. ક્યારેક સતોગુણનો પ્રભાવ વધારે હોય તો ક્યારેક રજોગુણનો પ્રભાવ વધારે હોય તો ક્યારેક તમોગુણનો પ્રભાવ વધારે હોય. એવી રીતે આપણે એના તરફ કઠપુતલીની જેમ આપણે નાઈચાજ કરીએ છીએ આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં કહે છે સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. હવે ચાલો એક ચીજ તો સમજી ગયા કે બી આપણે 3 ગુણોથી બંધાયેલા છે. બીજી ચીજ સમજ્યા આપણે કે બી એનો માત્રા વધઘટ કેવી રીતે કરવો. હવે ત્રીજી ચીજ જે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે બહુ મહત્વની ચીજ છે આપણા માટે કે ભાઈ આપણે અત્યારે કયા ગુણોમાં જીવીએ છીએ, એની ટેસ્ટ શું. આપણે જેમ આપણું બ્લડ ટેસ્ટ કરાવીએ ને કે ભાઈ આપણને તાવ આવ્યો હોય આપણે બ્લડ ટેસ્ટ ડોક્ટર કે બ્લડ ટેસ્ટ કરાવી જોઈએ, અરે શું છે ખબર પડે કે શેનો તાવ છે. આપણે પણ અત્યારે આપણું ટેસ્ટ કરાવવાનું છે અત્યારે કે ભાઈ આપણે કયા ગુણમાં જીવીએ છીએ. અત્યારે આપણે સતોગુણમાં જીવીએ છીએ, રજોગુણમાં જીવીએ છીએ કે તમોગુણમાં જીવીએ છીએ. કયો ગુણનો માત્રા આપણામાં વધારે છે, કયો ગુણનો માત્રા ઓછો છે, કયો ગુણનો માત્રા આપણે વધારવો જોઈએ, કયો ગુણનો માત્રા આપણે ઘટાડવો જોઈએ. આ બધું ચીજ બી તો આપણે જાણવાનું જોઈએ ને. આપણે જેમ કે ઘણી વાર આપણું ડાયાબિટીસ કંટ્રોલમાં ન હોય તો ડોક્ટર નથી કહેતા તમારું થોડુંક સુગર રિપોર્ટ ને બધું કહે છે કે તમારી સુગર વધી ગઈ છે, સુગર તમારે થોડીક ઓછી કરવી પડશે. ત્યારે પછી રિપોર્ટમાં આવે પછી કે તમારું કોલેસ્ટ્રોલ વધી ગયું છે, તમારે કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રાખવું પડશે. તો આ બધી ચીજો આપણે જયારે બ્લડ ટેસ્ટ ને બધું કરીએ ત્યારે આપણને નથી જાણવા મળતું. તો એવી જ રીતે આપણે અત્યારે આપણા જાણવાનું છે કે ભાઈ આપણે ક્યાં ગુણોમાં જીવીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધા ગુણોની એક ટેસ્ટ આપે છે, જે પ્રમાણે આપણને બ્લડ ટેસ્ટ કરવાનું ડોક્ટર કહે છે એ રીતે. તો કે ભાઈ સતોગુણની આપણે ટેસ્ટ કેવી રીતે, તો કે ભાઈ જયારે આ શરીરના બધા જ દ્વાર, આપણા 9 દ્વાર હોય છે શરીરના, 2 આંખ, 2 કાન, પછી 2 નાસિકા, મોઢું અને નીચે આપણે જનેન્દ્રિય અને ગુદા. આ પ્રમાણે 9 દ્વાર છે આપણા શરીરના. આ 9 દ્વાર પ્રકાશથી પ્રકાશિત હોય. પ્રકાશથી એટલે કે શું, જ્ઞાનથી. હવે આપણને ખબર પડી જાય કે ભાઈ મારે આંખેથી જોવું શું છે. આપણે ઘણી વાર શું છે ઘણી બધી બેકાર ચીજો જોવામાં આપણો સમય વ્યર્થ કરીએ છીએ. એક નાનકડો દાખલો લઈએ આપણે કે ભાઈ આજે આપણે ગેજેટમાં ને બધામાં આપણે કેટલો સમય વિતાવીએ છીએ. આપણે ઘણી વાર જોઈએ છીએ કે આપણા બધા યંગ જનરેશન ને બધા જે છે બાળકોને મોબાઈલ જરાક 1 સેકન્ડ કે એનાથી આમ તેમ થાય ને આમ પોતે છટપટ થવા માંડે છે. કદાચ ડ્રગ્સ થી એટલા છટપટ નહીં થતા હશે જેટલા આજે મોબાઈલ જરાક એનો આમ તેમ મુકાઈ ગયો હોય કેટલા છટપટ થવા માંડે છે. એમાં પણ જો ક્યારેક નેટ સ્લો પડી જાય તોય કેવા છટપટ થાય છે, કેવું નેટ છે ને આમ છે ને તેમ છે ને બધું. આ બધું શું છે આપણે માની લે એમાં વાપરવી જોઈએ, એનો સમયનો આપણે બધાનો લાભ લેવો જોઈએ, ટેકનોલોજીનો બી લાભ લેવો જોઈએ. આપણે અત્યારે એ જ લઈએ છીએ, આપણે ઓનલાઈન ક્લાસીસ ને બધું એટેન્ડ કરીએ છીએ આપણે થેન્ક્સ ટુ ટેકનોલોજી. આપણે જો હવે આનો આપણે સદુપયોગ કરીએ ને તો આપણે પ્રકાશિત છીએ જ્ઞાનથી. જેમ કે અત્યારે આપણે સરસ મજાના ભગવદ્ ગીતાના ક્લાસીસ કરીએ છીએ. સવારના પૂરમાં વહેલા ઉઠીને કે દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, આજે તૃપ્તિ માતાજીએ પણ શ્લોકા પઠન લીધું. એમ સાથે જેમ આપણે કાકુ જ્યોતિ માતાજી કે ચિંતન પ્રભુજી કે અક્ષય પ્રભુજી બધા શ્લોકા પઠનમાં બી જોડાય છે. તો આપણે સમયનો સદુપયોગ કર્યો, એટલે કે એ ટેકનોલોજીનો આપણે સારી રીતે ઉપયોગ કર્યો. તો આ રીતે આપણે જ્ઞાનથી પ્રકાશિત થયા આપણે. પણ જો હવે એ સમય આપણે કાં તો સુવામાં કાં તો ઉઠીને બી આપણે આડી અવળી ચીજો જોવામાં વાપરી નાખીએ, રાતના આપણે મોડા સૂતા હોઈએ અને આવી જ બધી ચીજો જોવામાં વાપરી દેતા હોઈએ, એટલે કે આપણે ઇન્દ્રિયો જે છે આંખેથી જે જોવાનું છે, ભગવાનના દર્શન કરવા જોઈએ, સવારના પૂરમાં ઉઠીને મંગળાના દર્શન કરવા જોઈએ, એની બદલે આપણે બીજી બધી ચીજોમાં આપણે સમય ગાળીએ તો એ જ્ઞાનથી પ્રકાશિત ન કહેવાય.
આપણું તરત આપણને ખબર પડી જાય કે આપણો સમય ક્યાં જાય છે. આપણે 24 કલાકને જો તમે એક કલાકમાં ભાગ કરી દો અને 1 કલાકને પણ હજી અડધા કલાકમાં ભાગ કરો કે ભાઈ આ અડધી કલાકમાં મેં શું કર્યું, આ અડધી કલાકમાં મેં શું કર્યું, તો તમને ખબર પડી જાય કે ભાઈ હું અત્યારે રજોગુણી છું, તમોગુણી છું કે સતોગુણી છું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી ટેસ્ટ અહીંયા આપી દે છે. એટલે કે 9 દ્વારની આપણે એક નાનકડો એક્ઝામ્પલ આંખનો લીધો, એવી રીતે બોલવાનું બી છે, સાંભળવાનું છે, બધી ચીજનો આપણને ખબર પડી જાય. પછી અમે જોઈએ કે રજોગુણી ભગવાન શ્રી કૃષ્ણ શું ટેસ્ટ આપે છે આપણને. એ ભરતપુષ્ટ ભરતશ્રેષ્ઠ જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અત્યધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ તથા અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. એટલે કે શું ભાઈ, ઘણું બધું મેળવવું છે, આમ કરી લેવું છે, ઓલું કરી લેવું છે. પછી જેમ કે આપણે ગહન ઉદ્યમ, આજની તારીખમાં જેમ કે ઘણા યંગ જનરેશનને લોકોને શું છે 10, 12, 13, 14 કલાક મહેનત કરવાની ઓલું હોય છે. એટલે કે શું કામ, કેટલી મહેનત કરતા હોય છે આપણે, અને પછી ઓવરનાઇટ કરે, પછી ડબલ શિફ્ટ કરે, ઓવર ટાઈમ કરે, આ બધું કરે. એટલે કે ભાઈ શું એની પાછળનો હેતુ શું? તો કે ભાઈ આ જ બધી ઈચ્છાઓ તૃપ્ત કરવી છે, ગાડીનો ઈએમઆઈ ભરવો છે, મારી ઇન્કમ વધારવી પડશે, મારે ફેમિલીની આ જરૂરિયાત પૂરી કરવી પડશે, મારે નવો ફ્લેટ લેવો છે, આમ કરવું છે, તેમ કરવું છે, આવી બધી ઈચ્છાઓ હોય. અને એવી રીતે કંઈક ને કંઈક બધી આપણને આસક્તિ હોય, અહીંયા જવું હોય, વાં જવું હોય, એવી રીતે બધી મનમાં ઈચ્છા હોય, બધી અતૃપ્ત રહેતી હોય, અથવા એની તૃપ્તિ કરવા માટે આવી રીતે બધી ગધેડાની જેમ આપણે મહેનત કરે છે, અને જે કરવાનું છે એ નથી કરતા, અને આવી રીતે એ એમ જ પ્રવૃત્ત હોય છે. હું એમ ન કે એ લોકો કોઈ ખોટું કામ કરે છે, ખરાબ કામ નથી કરતા, કોઈ વિકર્મ નથી કરતા, પણ એ લોકોની જે કર્મ કરવાની જે ગતિ છે, જે કર્મ કરવાની એ લોકોની મેથડ છે, અથવા જે પ્રણાલિકાથી એ લોકો જે કરે છે, અથવા જે હેતુથી કર્મ કરે છે, એ બધા પાછળનો હેતુ શું હોય છે? તો કે ભાઈ શરીર સુખ અને ઇન્દ્રિય સુખ અને બધાની જરૂરિયાત પૂરી કરવી. અને કારણ કે એનો કોઈ અંત થવાનો જ નથી. આજે તમે એક મોબાઈલ લીધો, માર્કેટમાં હજી તરત ને તરત બીજો નવો મોબાઈલ નીકળવાનો જ છે, અને પાછી તમને બીજી નવી ઈચ્છા પ્રગટ થવાની જ છે. એટલે કે એની અનિયંત્રિત ઈચ્છા જ રહે છે. આપણે કોઈ દી તૃપ્ત બી નથી થતી અને કોઈ દી કંટ્રોલમાં બી નથી આવતી. એને આપણે રજોગુણી કહી શકીએ. આપણે હોઈ શકે આપણા જીવનના થોડા ઘણા કેરિયરના સ્ટાર્ટિંગના વર્ષો આપણે 10, 15, 20 વર્ષ આવી મહેનત કરીને બધું કરવું જોઈએ, પણ એ ટાઈમ ડેફિનેટલી લાઈફમાં આવવો જોઈએ કે નાવ ઇનફ ઇઝ ઇનફ. બસ હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે મારે સતોગુણ જ વધારવા છે, એ જ આપણો નિર્ણય હોવો જોઈએ. આપણે પછી હવે 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને તમોગુણ વિશે વર્ણવે છે, એની ટેસ્ટ આપણને આપે છે. એ ગુરુ, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. ડેફિનેટલી અંધકાર તો છે જ, કારણ કે કોઈ જાતનું જ્ઞાન જ નથી, અને જડતા એટલે કે પછી જ્ઞાનના અભાવના કારણે મેં જે કીધું એમ જ થવું જોઈએ, મેં કીધું એમ નો શું કામ કેમ ન થયું. એટલે કે આ બધી જડતા છે ને અજ્ઞાનમાંથી જ આવે છે. જો જ્ઞાની હોય ને તે બધું સમજી જાય, જે થાય છે બધું બરાબર થાય છે, અને હું કોઈનો કોઈ કરતા છું નહીં, કરતા ભાવ જ ન હોય, સ્વામિત્વ ભાવ ન હોય, તો પછી જડતા ક્યાંથી આવે? ઉન્માદ અને મોહ, આ બધા બી આપણે નેગેટિવ આપણે કર્મો છે બધા, અથવા નેગેટિવ વિચારવાની પ્રક્રિયા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણની ટેસ્ટ આપી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે મૃત્યુ સમયે કેવા ગુણમાં આપણે મૃત્યુ પામીએ છીએ, તો આપણો આગલો જન્મ કેવો થાય છે, એ અત્યારના મૃત્યુ પામવાના સમયે આપણો ગુણ કેવો હોય છે એ ડિસાઈડ કરે છે. તો 14મા શ્લોકમાં કહે છે કે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. એટલે કે ડેફિનેટલી જો આપણે સત્વગુણમાં આપણે વધારેલો હોય, આપણા જીવનના અંતકાળ એની રાતોરાત નથી વધતો, એના માટે આપણે સખત મહેનત કરવી પડે છે. જેમ આપણે 8મા અધ્યાયમાં જોયું કે ભાઈ મૃત્યુ સમયે પણ જો ભગવાનનું કેવળ આપણે નામ લઈએ સારા મનથી, સારી શ્રદ્ધાથી, સારી આસ્થાથી, તો પણ ભગવાનની પ્રાપ્તિ થાય છે. પણ એ આખી જિંદગી ન કર્યું હોય તો મરતી વેળાએ ક્યાંથી થઈ શકે? તો એવી જ રીતે આપણી પાછલી જિંદગીમાં બી આપણે જો જે રજોગુણીમાં જીવતા હોઈએ, આપણે તમોગુણને હું સાઈડ રાખું છું, કારણ કે આપણે અત્યારે બધા આધ્યાત્મિક લેવલમાં સરસ મજાની આ જર્ની સ્ટાર્ટ કરેલી છે. એટલે આપણે થોડો ઘણો અત્યારે હોઈ શકે કે તમોગુણ કાં તો સદંતર વયોગ્ય હોય, કાં તો બહુ ઓછા માત્રામાં હોય આપણે, અથવા તો એ સુષુપ્ત અવસ્થામાં હોય તો બી. એટલે પણ રજોગુણ અને સતોગુણ આપણામાં વધારે માત્રામાં હોય એ પ્રમાણે હોય છે. તો હવે માની લો આ જે આપણે સતોગુણ કેળવવો હોય, એના માટે પણ આપણે ઘણો પ્રયાસ કરવો પડે છે, આપણે ઘણો મહેનત કરવી પડે છે. ત્યારે જઈને આપણો સતોગુણ આસ્તે આસ્તે વધે છે, રાતોરાત પણ વધતો નથી. એટલે એ રીતે માની લો આપણને જયારે ખબર પડે કે ચાલો હવે આપણે મૃત્યુ ક્યારે આવવાનું છે તો ખબર નથી પડવાની, પણ અંતકાળ આવે, હવે નજીક આવી રહ્યો છે એવું બી ક્યારેક આપણે સમજી લઈએ, આપણા અંતરાત્માનો અવાજ સાંભળી લઈએ, અને એ પ્રમાણે આપણે સતોગુણ વધારવામાં
પ્રવૃત્ત થઈ જઈએ આપણે અને એમાં વધારે ને વધારે મહેનત કરતા થઈએ તો કદાચ આપણને ઉચ્ચતર લોકોમાં બી પ્રાપ્તિ થઈ શકે. આ રીતે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પણ જો ન થાય તો પછી રજોગુણમાં જીવતા હોઈએ તો હજી રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. તો પછી આ રિઝલ્ટ આપણે ભોગવવું પડે. રજોગુણમાં જો જીવીએ તો એ જ પ્રમાણે ફરીથી પાછું જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે ભોગવવાનું જ છે. અને જો તમોગુણમાં મરીએ આપણે તો કદાચ હોઈ શકે આપણને મનુષ્ય જીવન બી ન મળે અને નિષ્ઠિત યોનિમાં અથવા પશુ યોનિમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ પ્રમાણે આપણને જન્મ મળી શકે. આપણે તમોગુણને અત્યારે થોડું ઓછું જ આપણે પ્રાધાન્ય આપીએ કારણ કે આપણે બધા અત્યારે આધ્યાત્મિક માર્ગ ઉપર છીએ અને બધાને શુભેચ્છા છે કે આપણા બધાના સતોગુણ વધે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ એ રીતે આમાં પણ ત્રણ ચીજને સમરાઈઝ કરે છે. પેલા જન્મ પ્રમાણે કહે છે, હવે અહીંયા લોક પ્રમાણે કહે છે આપણને કે સત્વગુણી મનુષ્ય ક્રમશ એટલે કે આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી ઉપર એટલે કે ઉચ્ચતર લોકમાં જાય છે. એટલે આપણે જાણી ગયા હતા આપણે 14 લોક છે એ પ્રમાણે આપણે અત્યારે મૃત્યુલોક અથવા પૃથ્વીલોક જે છે ઉપરનાથી શરૂ કરીએ તો આપણો 7મો નંબર આવે છે અને બાકીના નીચેના જે 7 લોક છે એ બધા આપણે પાતાલ ઉતલ સતલ વિતલ એ બધા આપણે અસુરો લખવાના લોકો છે એ પ્રમાણે. એટલે કે જો આ જે મનુષ્ય જીવન મેળ્યો છે અત્યારે આવી રીતે જો સતોગુણે આસ્તે આસ્તે કરીને વધારતા જઈએ આપણે તો ક્રમશ એટલે કે આસ્તે આસ્તે આપણે ઉચ્ચતર લોક માટે આપણે એલિજિબલ થઈ જઈએ. આપણી ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા વધી જાય. જેમ આપણે શું છે પેલા ગ્રેજ્યુએટ થાય, પછી પોસ્ટ ગ્રેજ્યુએટ થાય, પછી માસ્ટર્સ થાય, પછી પીએચડી થાય, એવી રીતે બધા ઉચ્ચતર જે બધા લોકો છે જેમ જેમ આપણો સતોગુણ વધતા જાય એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઉચ્ચતર લોકમાં મોકલવા માટે થાય. પછી કે છે રજોગુણી માણસો પૃથ્વી લોકમાં જ રહે છે એટલે કે એની તો રિટર્ન ટિકિટ કન્ફર્મ જ છે આપણે કે ભાઈ પાછું આ મૃત્યુ લોકમાં આવવાનું જ છે. કારણ કે હજી સુધી એની મરતી વખત સુધી બી એની હજી ઈચ્છાઓ પૂરી થઈ નથી. આમ રહી ગયું છે, ઓલું રહી ગયું છે, ઓલાને આમ કરવું છે, આને આમ કરવું છે, એવી રીતે બધી કંઈક ને કંઈક હજી ઈચ્છાઓ અતૃપ્ત ઈચ્છાઓ જ છે. અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. એટલે કે જે નીચેના 7 લોકો છે એમાં એ લોકોને જાય છે. તો હવે આપણે ટેક ઓફ કરવું છે આપણે જીવનની આપણે ફ્લાઇટને અને ઉચ્ચતર લોકમાં જવું છે કે આપણા ફ્લાઇટને ક્રેશ કરાવવું છે આપણા ઉપર છે. હવે પછી હવે 19મા શ્લોકમાં કહે છે કે જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે, આ સારી રીતે જાણી લે છે એટલે શું સારી રીતે જાણી લે છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. સત્વગુણ જાણી માતાજી અવાજ ક્લિયર નથી આપનો. સત્વગુણ જાણી છે. ઓકે, બીજા કોઈ જવાબ હજી? ત્રણેય ગુણનો તફાવત અને પેલા રજોગુણ અને તમોગુણ થી થતું નુકસાન. ઓકે, ધન્યવાદ માતાજી. એટલે કે આ સારી રીતે જાણે છે ને ત્યાં સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યું ને એ બધું સારી રીતે જાણી લે છે. સૌ પ્રથમ શું આપણે હવે એક સ્ટેપ વાઇઝ જઈએ, સમરાઈઝ કરતા રહીએ. સૌથી પહેલા તો ગુણોથી બંધાય છે આપણે, જેવો આપણે ભૌતિક દુનિયામાં એવાય. પછી સેકન્ડ આપણે કે ભાઈ કેવી રીતે બંધાઈએ છીએ આપણે એ જાણવાનું. પછી હવે બંધાયા પછી આપણે કેવા માત્રાથી બંધાયેલા છે એ જાણ્યું આપણે કે આપણા બધા સત્વગુણ છે, રજોગુણ છે, તમોગુણ છે, એ માત્રા જાણ્યું આપણે. પછી હવે આપણે જાણ્યું કે ભાઈ સત્વગુણમાં આપણે કેવી રીતે આપણે વિચારીએ છીએ, કેવી આપણી લાગણી હોય છે, કેવા આપણે ઈચ્છાઓ કેળવીએ છીએ, કેવી રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ ચીજ જાણી આપણે. પછી 5મી ચીજ જાણી આપણે કે ભાઈ આપણે જે પ્રમાણે આપણે માત્રાને કેવી રીતે વર્ધક કરી શકીએ એ જાણ્યું આપણે સાથે સાથે. પછી આગળ જાણ્યું આપણે કે ભાઈ હવે આ જે બધા જે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે એમાં જયારે આપણે મૃત્યુ પામીએ ત્યારે આપણે કેવા આપણને લોકો મળે અથવા કેવા આપણે જન્મ પામીએ એ ચીજ જાણી. એટલે કે આ 6-7 ચીજ અત્યાર સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાય દ્વારા આપણને સમજાવી. એટલે કે એ રીતે અહીંયા સમરાઈઝ કરી કે છે કે જ્યારે કોઈ આ સારી રીતે એટલે કે આખી જે 6-7 ચીજ જે આપણને સમજાવી એ બધું સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણોના ઉપરાંત અન્ય કોઈ કરતા નથી. આ સૌથી એકદમ એટલે કે આ બધાની ઉપર જેમ આપણે શું હોય કે ભાઈ આપણે જેમ પીઝા લીધું હોય, પીઝાની ઉપરમાં કંઈક આપણે ટોપિંગ્સ એડ કરીએ ને એટલે કે આ બધી ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને પીરસી દીધી. હવે એની ઉપરમાં ટોપિંગ તરીકે આપણે શું છે કે ભાઈ આ બધી ચીજ જાણ્યા સિવાય બી શું જાણે કે ભાઈ પ્રકૃતિના 3 ગુણોના ઉપરાંત કોઈ કરતા નથી. એટલે કે આપણે જે આપણી પોતાની જાતને કરતા માની બેસીએ છીએ ને, મેં કર્યું, મારા કારણે થયું, હું નહોતો આમ નો થાત, ઈ નો હોતો આમ થઈ જાત, આમ થઈ જાત, આ બધું કાંઈ નથી. બધા પાછળનો ડ્રાઇવિંગ ફોર્સ છે એ
ત્રિગુણી માયા છે, જે આપણે ગઈકાલના અધ્યાયમાં બી જાણ્યું, અને અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી યાદ દેવડાવે છે. એટલે કે ટોપિંગ તરીકે આપણી સામે અહીંયા એડ કરે છે કે 3 ગુણોના ઉપરાંત અન્ય કોઈ કરતા નથી. અને જ્યારે એ પરમેશ્વરને જાણી લે છે, જેઓ આ 3 ગુણોથી પર છે, એટલે કે પરમેશ્વર શું છે? આ 3 ગુણોથી પર છે. આ એમના એક જાતની આપણે કર્મ છે, જેમણે ભૌતિક દુનિયામાં 3 ગુણો આપણે યુક્ત કરેલા છે. તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. એટલે કે આ બધી ચીજો આપણે જો આટલી સરસ રીતે જાણી લઈએ તો આપણે ભગવાનની બારામાં જાણી શકીએ, ભગવાનની બારામાં સાચું જ્ઞાન મેળવી શકીએ, અને ઈ ભાવ અને જ્ઞાન મેળવીને આપણે એમની શરણાગતિ લઈએ અને આપણે સારી આસ્થા અને સાચી આસ્થા અને શ્રદ્ધાથી આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ. અને આ રીતે જો આપણે કરીએ તો ભગવાનને આપણે પ્રાપ્ત કરીએ. આમ ભગવાન શ્રી કૃષ્ણ આ એક શ્લોકમાં બધું એકદમ સંક્ષિપ્તમાં પણ બહુ ઊંડી રીતે આપણને અહીંયા સમજાવી દે છે. પછી હવે 21મા શ્લોકમાં કહે છે, હવે અર્જુન પૂછે છે કે અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય 3 ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે? અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? એટલે કે પહેલા 2 પ્રશ્ન પૂછે છે કે એને કેવી રીતે ઓળખી શકીએ અને એનું આચરણ અથવા લક્ષણો કેવા હોય છે. અને જે મેઇન ત્રીજા પ્રશ્ન જે છે આપણા માટે બહુ જ અગત્યનો છે, કારણ કે આપણે બધા ત્રિગુણી માયાને પાર કરવાનો, એને ઓળંગવાનો પ્રયાસ કરવાનો છે. આપણે પ્રયાસ કરશું તો ભગવાન શ્રી કૃષ્ણ આપણો હાથ પકડશે અને આપણને આ ભવસાગરમાંથી તારવી લેશે, આપણને ઉપાડી લેશે આપણને. તો હવે આપણે જોઈએ અર્જુનના ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે જવાબ આપે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ 22 થી 25મા શ્લોકમાં આખી ચીજ વર્ણવે છે આપણે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ગુણાતીતના બી 9 ગુણો વર્ણવેલા છે. ભગવાને કહ્યું, હે પાંડુ પુત્ર, જે પ્રકાશ, આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા પર ન તો એનાથી ઘૃણા કરે છે અને ન લુપ્ત થઈ જવાથી પર એની ઈચ્છા કરે છે. હવે આને જરાક આપણે સમજી લઈએ. સૌપ્રથમ તો આપણે શું, પ્રકાશ એટલે કે જ્ઞાન, આસક્તિ એટલે કે આ બધી ઈચ્છાઓ ને બધી જે આપણા મનમાં થાય પ્રમાણે, અને મોહ માયા ને બધું જે ઉપસ્થિત આપણા મનમાં જે થાય છે, એટલે કે માની લો આપણે ડેફિનેટલી મન છે, બધું થવાનું જ છે આપણને. એટલે કે માની લો કોઈ ચીજની આપણને ઈચ્છા થઈ, અથવા તો કોઈ ચીજથી આપણે વ્યક્તિથી આપણે મોહિત થઈ ગયા. હવે એનાથી આપણે શું છે, જો સારું થતું હોય તો આપણને ગમે છે ત્યારે, અને માની લો આપણને ન ગમતું હોય આપણે તો એનાથી આપણે ઘૃણા કરીએ છીએ. એટલે કે જ્યારે માની લો આપણા મનમાં જ્યારે આવી ઈચ્છા થાય છે ત્યારે આપણે શું છે, ગમે તો બરાબર છે, એમાં આપણે લાગણીને બધું પ્રવૃત્ત થઈએ છીએ. અને પાછી માની લો આવી ઈચ્છા માની લો તૃપ્ત થઈ ગઈ અને એ ઈચ્છા લુપ્ત બી થઈ ગઈ, એટલે કે હવે પછી પાછી આપણને ફરીથી ઈચ્છા થવી જોઈએ એવું આપણે એક્સપેક્ટ ન કરીએ, તો એ આપણે કહી શકીએ કે ગુણાતીત થઈ ગયા. નહીં તો હવે માની લો આપણે એક દાખલો લઈ લઈએ. આપણી લાઈફમાં કોઈ એક મનુષ્ય આવેલો છે, આપણે એ મનુષ્ય આવ્યો, આપણને મનુષ્ય ગમ્યો, આપણે એની સાથે સારો એવો સમયને વિતાવ્યો, કોઈ ફ્રેન્ડશિપ છે કે કોઈ બી એવું છે. પણ કોઈ સંજોગ કારણ હવે આપણે એનાથી જુદા પડી ગયા કે મતભેદ થઈ ગયા, કે એવો આપણને અલગ થવાનો સમય આવ્યો. તો હવે આપણે શું આખી જિંદગી એ માણસને પકડીને બેસી જવાનું? મિત્ર હોય કે આપણો કોઈ સંબંધ હોય, ગમે તે હોય, ડેફિનેટલી નોટ. આપણે ગુણાથી જોઈએ તો આપણે સમજી લઈએ કે ભાઈ ઓકે, મારા એવા કોઈ કર્મ કે કંઈક હશે કે જેથી કરીને અમુક સમય સુધી અમે વ્યક્તિ સાથે જોડાયેલા, અમે લોકોએ સારો સમય પસાર કર્યો, કે માની લો ખરાબ બી સમય પસાર કર્યો હોય અને હવે અલગ બી થઈ ગયા હોય આપણે, તો પાછી એનાથી ખુશી બી નથી થવાનું કે ભાઈ ચાલો જેવું હશે એ પ્રમાણે બધું થઈ ગયું. એટલે કે એ રીતે છે ને નોર્મલ લેવાની છે આપણે. કે એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આસક્તિ તથા મોહના ઉપસ્થિત થવા, એટલે કે મનમાં જાગે ત્યારે, પર થવા પર, ન તો એનાથી ઘૃણા કરે છે, એટલે કે એનાથી પણ એને કોઈ પ્રોબ્લેમ નથી થતો. અને એ જયારે લુપ્ત થઈ જાય છે મનમાંથી, અથવા કોઈ એવા સંબંધ તૂટી ગયા કે કોઈ સંબંધ વિખરાઈ ગયો આપણો, તો એનાથી ફરી પાછી ઈચ્છા બી કરે છે. એટલે એમ બી નહીં કે જો મારે તેની સાથે બહુ સારો સંબંધ હતો, મારે આમ હતું એમ હતું, હવે આમ થઈ ગયું એમ થઈ ગયું, કાંઈ નહીં, બસ ઓકે, નોર્મલ જેમ ચાલે છે એ પ્રમાણે નોર્મલ આપણે લઈએ તો એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. આ સૌથી પહેલો ગુણ આપણે. હવે તમે જોજો આ ગુણ જો આપણે આપણામાં કેળવી લઈએ તો તમે આ ભૌતિક દુનિયાના રિલેટેડમાં જોજો ઘણી બધી છે ને આપણી પ્રોબ્લેમ, લાઈફમાં જે પ્રોબ્લેમ્સ હોય છે ને એ સોલ્વ થઈ જાય, અથવા તો આપણી લાઈફ છે ને બહુ શાંતિ અને સુખમય જીવે. કારણ કે શું આપણને ઘણી વાર માણસોથી એવું હોય છે, આ માણસ સારું હતો, આ માણસ ખરાબ હતો, મેં એની સાથે આટલું સારું કર્યું તો આમ થયું એમ થયું, આટલા સરસ સરસ મજાના સંબંધો હતા, હવે આવી રીતે આમ થઈ ગયા. ઘણી વાર ચીજ વસ્તુથી એવું થાય, ચીજ વસ્તુ વહી જાય તો આપણને એવું થાય, ઘણી વાર જગ્યાઓથી એવું થાય. એટલે કે ભાઈ જેમ આવે છે એમ જાય છે, બધું બરાબર નોર્મલ છે એવી રીતે, તો બી આપણને બહુ સરસ મજાનો આપણને સુખ અને શાંતિ મળે.
પછી શું, જે ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓની નિશ્ચલ તથા અવિચલ રહે છે, અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે. એટલે કે આ પછી ફરીથી પાછું ભગવાન શ્રી કૃષ્ણ આ કહે છે કે જે થાય છે એની પાછળ કોઈ માણસને આપણે દોષ દેવાની જરૂર નથી કે માણસ ખરાબ છે. એનો સ્વભાવ અથવા એનો ગુણોનો પ્રભાવ હતો ને, એના રીતે એને એવું કર્મ કર્યું. હોઈ શકે કદાચ આપણને લાઈફમાં એવું થાય કે આપણે કોઈ માણસ સાથે આપણને બહુ ખરાબ રીતે વર્તન કરેલો હોય, અને એ જ માણસને પાછળથી એની લાઈફમાં જયારે રિયલાઇઝ થાય ત્યારે એ જ માણસ પછી હોઈ શકે ત્યારે ટાઈમ ઘણો વયો ગયો હોય, પણ આપણી પાસે માફી માંગવા આવે ને બધું થાય, તો એ પણ ત્યારે સતો ગુણમાં જીવતો હશે. પણ જયારે આપણી સાથે ખરાબ વ્યવહાર કર્યો ત્યારે પ્રમાણે તમો ગુણમાં હશે. એટલે કે આપણે એ રીતે નોર્મલી લેવાનું છે. આપણે ઉદાસીન તથા દિવ્ય બની રહે છે, એટલે કે એકદમ ન્યુટ્રલ, કઈ એને બહુ ખુશી બી નહીં, બહુ દુઃખ બી નહીં, બહુ ગમ બી નહીં, એવી રીતે આપણે જે આપણા આત્મા સ્થિર અને સુખ તથા દુઃખની એક સમાન માને છે. એટલે કે આવી જ રીતે ન્યુટ્રલ અને બેલેન્સ્ડ લાઈફ જીવતો હોય તો એને આપણે ગુણાતીત જ માનવો જોઈએ. આપણે જે માટીનો ઢગલો પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે. હવે આ ચીજને આપણે જરાક સમજી લઈએ કે આ કેવી રીતે કે માટીનો ઢગલો છે, પછી માની લો પથ્થરના ટુકડાઓ પડેલા છે, અને એની બાજુમાં સોનાનો ટુકડો પડેલો છે, તો ત્રણેય ચીજને કેવી રીતે આપણે સમાન દ્રષ્ટિથી જોવાનું. તો જે ગુણાતીત માણસ હોય ને એ કેવી રીતે સમાન દ્રષ્ટિથી જોવે આપણે જોઈએ એને સમજીએ. આપણે માની લો આપણે સોનાની ખાણ છે. આપણે હવે સોનાની ખાણ હોય એટલે કે પેલા આપણે એને ખોદીએ, એટલે કે માટીની બધું આપણે નીકળ્યું. હવે માટીનો એક બાજુ આપણે ઢગલો કર્યો, પછી એની અંદરથી આપણે જેમ જેમ ખોદતા ગયા મોટા મોટા પથ્થર ને બધું નીકળ્યું, તો બધા પથ્થરો ને બધા કાઢ્યા, એને પણ આપણે એક બાજુ ઢગલો કર્યો. આપણે હવે પછી ઓર ખોદતા ગયા, હવે એમાંથી આપણને સોનાનો આપણે ટુકડો નીકળ્યો, કે પણ આપણને ઇમ્પ્યોરિટી ફોર્મમાં હોય, પણ પછી આપણે માની લઈને પ્યોરિટી કર્યું અને બધું એ પ્રમાણે સોનાનો ટુકડો રહ્યો. હવે જે ગુણાતીત વ્યક્તિ હોય ને એ બધામાં છે ને એક જ ચીજ જોવે. શું જોવે ખબર છે? મેઇન તત્વ જોવે. આ જે બી માટી છે ક્યાંથી નીકળી? તો કે બી ધરતીમાંથી નીકળીને. પથ્થરો નીકળ્યા ક્યાંથી નીકળ્યા? તો કે ધરતીમાંથી જ નીકળ્યા ને, પૃથ્વીમાંથી જ નીકળ્યા ને. અને જે સોનાનો ટુકડો છે એ શેમાંથી નીકળ્યો? સોનાની ખાણ એટલે કે પૃથ્વી અથવા ધરતીમાંથી જ નીકળ્યો ને. અને હવે એ પૃથ્વી અને ધરતી કોણે બનાવેલી છે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ બનાવેલી છે. એમના થકી જ છે આ બધું, પાંચેય તત્વ અને બધું જે આપણે 7મા અધ્યાયમાં જાણી ગયા. તો પછી એમાં શું નવાઈ છે? આપણે કે આવી રીતે એની છે ને ગુણાતીત વ્યક્તિ હોય, એને કોઈ ચીજથી એવું કોઈ આકર્ષિત ન થાય. એમને કે ચાલ સોનાનો ટુકડો હું લઈ લઉં, માટીના પથ્થરને તો મારે કઈ કામ નથી. એવી રીતે એનાથી કોઈ મતલબ નહીં. ઘણી વાર સોનાનો ટુકડો લઈને કચરા પેટીમાં બી નાખી દો, મારે શું કરવો છે, જે છે મારી પાસે બરાબર છે. ઓકે, આ રીતે આપણે બધાને એક સમાન દ્રષ્ટિથી જોવે છે, જે અનુકૂળ અને પ્રતિકૂળ પ્રતિ સમાન બની રહે છે. ડેફિનેટલી સુખ અને દુઃખ એટલે એમાં જો બેલેન્સ જીવતો હોય તો અનુકૂળ અને પ્રતિકૂળ એટલે કે ફેવરેબલ અને ફેવરેબલમાં બી એ બેલેન્સ લાઈફ જીવતો હોય. જે ધીર છે અને પ્રશંસા તથા બુરાઈ, માન તથા અપમાનમાં સમાન ભાવથી રહે છે. આ પણ કેટલું સરસ છે. આપણે કોઈ આપણે પ્રશંસા કરે તો ફૂલાવાની જરૂર નથી. કોઈ આપણને બુરાઈ કરે, આપણને અપમાન કરે, કટુ વચન આપે, માન અપમાન કઈ બી કરે તો પણ આપણે ઠીક છે ભાઈ, એના તમો ગુણથી જીવે છે ને, એને જે કરવું હોય, જે બોલવું હોય બોલે, મને શું ફરક પડે છે? મારી હાથમાં કઈ થોડી ને એનાથી સાંભળવાથી કે મને ગાળ આપે છે તો એ શું છે? આના સંદર્ભમાં એક આપણને નાનકડો કહીશ. એકવાર એક છે ને ઋષિ મુનિ હતા. હવે એક માણસ એને ઘણા લોકો કે આ ઋષિ મુનિને છે ને તમારે ક્રોધિત કરવા માટે બહુ પોસિબલ જ નથી, બહુ શાંત માણસ છે ને એવા છે, એટલે કે ગુણાતીત માણસ જ હતા ઋષિ મુનિ. અને એક છોકરો બાળક છે કે ચેલેન્જ લે છે કે હું એને ગુસ્સો કરીને જ રહીશ. આપણે હવે ઈ જાય છે એની પાસે અને એને કે છે કે ભાઈ માની લો એ એક આપણે કોઈ કાપડનું કે આપણે ઋષિ મુનિ જે હતા એ કંઈક એવું કંઈક નાનું વસ્ત્ર કે એવું કંઈક બેચતા કે કંઈક કરતા ને જેથી પોતાનું ગુજરાન ચલાવતા. એની પાસેથી વસ્ત્ર લઈને કે છે કે આની કિંમત કેટલી? બોલો કે આટલા રૂપિયા. પછી ઓલો યુવાન માણસ શું છે એ કપડાને ફાડી નાખે છે એની સામે ખરીદા પેલા, અને કે છે હવે આની કિંમત કેટલી? તો કે આટલા જ રૂપિયા. માની લો પેલા 100 રૂપિયા કીધા, હજી 100 રૂપિયા. હજી એના બીજા 2 ટુકડા કરી નાખે છે, કેટલી કિંમત? તો કે 100 રૂપિયા. એવી રીતે ટુકડા કરતો જાય છે અને પૂછતો જાય છે કેટલી કિંમત? તો કે 100 રૂપિયા. પછી અંતમાં છે ને પૂછે છે કે ભાઈ મેં તો આટલા બધા ટુકડા કરી નાખ્યા, તો કે ભાઈ મારા માટે તો એ પેલા બી કપડું હતું અને અત્યારે બી કપડું છે. તારે હવે તે જેટલા એના ટુકડા કર્યા, તારે એક ટુકડો લેવો હોય તો એક ટુકડો લેવાથી, 10 ટુકડા લેવા હોય તો 10 લે, જેટલા લેવા હોય લે. મારા માટે તો એનું ઈ જ કપડું છે ને એની જ કિંમત છે. એટલે કે આ રીતે પોતે ગુસ્સો નથી કરી શકતો, એટલે પછી અંતમાં એને ગાળ આપે છે આપણને કે આવી રીતે કઈ બી. તો બી છે ને ઓલા આપણે અપમાનિત થઈને બી પ્રમાણે કે છે મને કઈક આપી નહીં ગયો નહીં, ગાળ તો ગાળ, મારી પાસેથી કઈ લઈને તો નથી ગયો ને.
એટલે કે આવો જયારે આપણો ભાવ કેળવવાનો હોય ને, કોઈ આપણું માન કરે, અપમાન કરે, આપણા માટે અપશબ્દો બોલે, બધું બોલે, પણ આપણે શું એને ન્યુટ્રલ ભાવમાં લઈએ કે ભાઈ ઠીક છે, ચાલો કે એના ગુણો પ્રમાણે વર્તે છે અને બિહેવ કરે છે. ઓકે. જે શત્રુ તથા મિત્રની સાથે સંભાવથી રહે છે, એટલે કે ભાઈ પોતે કોઈને મિત્ર, શત્રુ કે મિત્ર નથી માનતો, બધા સાથે એના માટે તો ઇક્વલ હોય, પણ સામે વાળો જો એને આવી રીતે વર્તે, એને શત્રુ સમજતો હોય તો એની સાથે બી સંભાવ રાખે છે. અને જેણે આ બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ 9 ગુણો આપણને વર્ણવે છે 22 થી 25 શ્લોક, એટલે કે 4 શ્લોકમાં, અને એ રીતે કહે છે કે ગુણાતીત વ્યક્તિની આપણને ડેફિનેશન આપે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં કહે છે કે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચે છે. એટલે કે આ આપણા માટે બહુ વધારે મહત્વનું છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ભાઈ કેવી રીતે આપણે ત્રિગુણી માયાને આપણે પાર કરી શકીએ. તો કે ભાઈ એનો સોલ્યુશન રૂપે કે છે, આમ બહુ સિમ્પલ સોલ્યુશન લાગશે આપણને, પણ પછી આપણે એને સમજશું કે ભાઈ કેવી રીતે આપણે એ રીતે કરવું જોઈએ. કે ભાઈ સમસ્ત પરિસ્થિતિમાં, એટલે ગમે તેની સામે સિચ્યુએશન અથવા પરિસ્થિતિ આવે, સંજોગો આવે, એ પ્રમાણે અવિચલ ભાવથી, એટલે કે જરાય એમાં ડગમગાયા વગર ભગવાન ઉપર પોતાની આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા કોઈ પણ મૂલ્યે એમાંથી બીજું કઈ વિચારવા જ નથી. એની જે શ્રદ્ધા છે, ગમે તે લોકો માણસો એને ઉત્સાહ આવે, એને વિપરીત બોલે કે કાંઈ બી બોલે, કોઈ સંજોગમાં એનાથી અવિચલ થતો નથી. પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે, એટલે કે ભગવાનને એકદમ સાચા હૃદયથી આપણે પ્રકૃતિમાં પ્રવૃત્ત હોય છે. તે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. એટલે કે એકદમ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ એને મળે છે પ્રકૃતિના. આટલી કઠિન જે આપણે માયા છે, ત્રિગુણી માયા, જેને આપણે પાર કરવી સમજીએ છીએ કે કેટલી કઠિન છે, પણ કેટલું એ સરસ મજાનું સોલ્યુશન આપે છે. હવે તમે કહેશો કે ભાઈ કેવી રીતે આ પોસિબલ? કારણ કે આનું સૌથી પહેલું રીઝન તો શું છે કે ભાઈ આપણે લોકો અત્યારે બાકી બધા પાસે આપણે જઈએ છીએ આનાથી છુટકારો મેળવવા, ઓલાથી છુટકારો મેળવવા, આમ કરવા, પણ એ પોતે પણ તો શું ત્રિગુણી માયાના હેઠળ જ છે ને. એ પોતે પણ તો ત્રિગુણી માયા પ્રમાણે જ વર્તે છે ને. જેમ જેમ એનો સ્વભાવ હશે ને બધું હશે. આપણે માની લો કોઈને કહીએ કે ભાઈ એને મારી સાથે ખોટું કહ્યું, એને આમ નહોતું કરવું, એને મારી સાથે આમ કર્યું, ઠીક છે ભાઈ, ઓકે, તમો ગુણમાં જીવતો હતો ને, એને પ્રમાણે કર્યું, બરાબર છે, ઓકે. તમે તો તમારા સત્વગુણમાં જીવો, તમે ભગવાનની શરણાગતિ લ્યો, તો તમને તો ભગવાન ગુણાતીત બનાવી શકે. કારણ કે શું છે કે જે ગુણાતીત હોય એ જ આપણને એમાંથી બહાર નીકાળી શકે. આજે આપણે માની લો કોઈ એવા ઓફિસર પાસે આપણે છૂટવા માંગે જઈએ કે ભાઈ હું મારી એપ્લિકેશન, બધાને મ્યુટ કરી દઉં છું પ્લીઝ, બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે છે. કે ભાઈ આપણે માની લો કોઈ જગ્યાએ કંઈક અટકેલા હોઈએ, આપણને એમાંથી બહાર નીકળવાનો રસ્તો જોતો હોય, તો હવે જે માણસ એ જાણતો હોય રસ્તો, અથવા તો એનાથી ઉપરીત હોય, અથવા તો એનાથી આત્મા એવા પાવર હોય, એની પાસે જઈએ તો જ એ આપણને બહાર કાઢી શકે કે નહીં. પણ જો આપણે બીજા બધા પાસે જઈએ જેમાંથી બહાર પોતે જ એના હેઠળ હોય અથવા પોતે પણ એના અંડરમાં હોય, તો એ આપણને બહાર ક્યાંથી કાઢી શકે, કે આપણે લાઈફનું સોલ્યુશન ક્યાંથી આપી શકે? તો આપણે એવા વ્યક્તિની શરણાગતિ લેવાની કે જે આ ત્રણ ત્રિગુણી માયાને કંટ્રોલમાં કરતી હોય, નહીં કે ઈ એના કંટ્રોલમાં હોય. અને એના કંટ્રોલમાં કોણ નથી કે એક જ વ્યક્તિ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ. બાકી બધા ઇવન દેવી દેવતાઓ બી આપણે એના નિયંત્રણ અથવા એના પ્રભાવ હેઠળ જીવે છીએ આપણે. એટલે કે જયારે આપણે એવા સુપ્રીમ માણસને આપણે શરણાગતિ લઈએ અને એ રીતે આપણે એની ઉપર ભક્તિમાં પ્રવૃત્ત થઈએ, તો આપણે તરત જ આપણે છૂટી શકીએ અને ઈ જ આપણને રસ્તો દેખાડી શકે, ઈ જ આપણને પાર કરાવી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તરત જ પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી શકે છે. એટલે એકદમ હાઈએસ્ટ લેવલ અથવા મુક્તિના મોક્ષના દ્વાર સુધી આપણે પહોંચી શકીએ છીએ. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. તો અહીંયા આપણે 14મો અધ્યાય પૂરો થાય છે. ગુણત્રય વિભાગ્ય વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવચ પતિતાનામ પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો ચાલો હવે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. ઓકે, કોઈ પ્રશ્ન? કાકુ જ્યોતિ માતાજી, યશોમતી માતાજી, ગીતા માતાજી, દીપ્તિ માતાજી, ચેતન પ્રભુજી, અક્ષય પ્રભુજી, જ્યોતિ માતાજી, દક્ષા માતાજી, તૃપ્તિ માતાજી, મેશ્વા માતાજી, નિષ્ઠા માતાજી, તેજસ પ્રભુજી, લક્ષ્મીદાસ માતાજી, પ્રભુજી. કોઈ પ્રશ્ન કોઈને?